हेलो स्ट्रक्चर मिकेनिक्स चैप्टर नंबर 3 कंटिन्यूअस बीम आना पहला આપણે જે ચેપ્ટર નંબર 1 જોયું એ ફિક્સ બીમ માટે હતું. ચેપ્ટર નંબર 2 ની અંદર જ્યારે વાત કરી એ હતી સ્લોપ એન્ડ ડિફ્લેક્શન કે કોઈ પણ બીમ આપેલો છે એની અંદર આપણે સ્લોપ એન્ડ ડિફ્લેક્શન ફાઇન્ડ કર્યું. હવે જે થર્ડ નંબરનું જે ચેપ્ટર છે એની અંદર આપણે જો ચર્ચા કરીએ તો કન્ટિન્યુઅસ બીમ. તો પહેલા પ્રશ્ન થાય કે કન્ટિન્યુઅસ બીમ એટલે શું, કે જેના નંબર ઓફ સપોર્ટ્સ અગર 2 કરતાં વધારે છે તો આપણે એને શું કહી શકાય, કન્ટિન્યુઅસ બીમ કહી શકાય. એ પછી સપોર્ટ કન્ડિશન હંમેશા ધ્યાન રાખવાની કે જ્યારે પણ કન્ટિન્યુઅસ બીમ હોય ત્યારે જે ઇન્ટરમીડિયેટ સપોર્ટ છે, એટલે કે સપોઝ કે અત્યારે ત્રણ તમારી પાસે સપોર્ટ છે તો આને કહેવાય ઇન્ટરમીડિયેટ સપોર્ટ. અગર 4 છે સપોઝ તમારી પાસે આવી રીતે, તો એન્ડ સપોર્ટને બાદ કરતા આપણા બે સપોર્ટ છે એ તમારા કેવા બની જશે, ઇન્ટરમીડિયેટ સપોર્ટ બની જશે. અને હંમેશા યાદ રાખવાનું કે જ્યારે બી ઇન્ટરમીડિયેટ સપોર્ટની વાત કરતા હોય એ હંમેશા એનું જે બિહેવિયર હશે એ એઝ અ ફિક્સ્ડ હશે, એટલે કે ફિક્સ્ડ બીમ જેવું જેનું બિહેવિયર હશે. આપણે ભલે એને એઝ અ સિમ્પલી સપોર્ટેડ સિમ્બોલ સાથે વાત કરતા હોય પણ હંમેશા એનું બિહેવિયર હશે એ કેવું હશે, તમારો એઝ અ ફિક્સ્ડ સપોર્ટ. એટલે હંમેશ માટે જ્યારે પણ ઇન્ટરમીડિયેટ સપોર્ટની વાત કરતો હોઈશ ત્યારે ત્યાં મોમેન્ટ જનરેટ થશે કંઈક આવી. અહીંયા વાત કરીએ તો આ ડાયરેક્શનની અંદર, અહીંયા વાત કરીએ તો આ ડાયરેક્શનની અંદર, તો ઓલવેઝ ત્યાં નેગેટિવ એક મોમેન્ટ જનરેટ થશે. અને એ મોમેન્ટને આપણે સપોર્ટ મોમેન્ટ આપશું નામ. બાકી વાત કરીએ તો એ થી બી, બી થી સી. તો અગર હું મોમેન્ટની વાત કરું છું સ્પાન, એટલે કે સ્પાન એટલે શું, તો કે મોમેન્ટ એ બી લખું છું તો એને શું કહેવાય, સ્પાન મોમેન્ટ કહેવાય. અને સ્પાન મોમેન્ટ હંમેશા તમારા લોડ ઉપર નક્કી થતી હોય, પોઈન્ટ લોડ હોય તો આપણે સિમ્પલી સપોર્ટેડ માટે સ્પાન મોમેન્ટ કઈ રીતે કહી શકાય, તો કે WL/4 કહી શકાય. અને UDL હોય તો WL²/8 કહી શકાય. એ આગળ આપણે એક્ઝામ્પલ સાથે પણ જોશું. પણ અત્યારે જે વાત કરવાની છે એ કન્ટિન્યુઅસ બીમની અંદર સૌથી પહેલું કામ છે આપણું એ છે કેપ્લેયર્સ થિયરમ, અથવા તો એને બીજા નામથી ઓળખવામાં આવે છે 3 મોમેન્ટ થિયરમ. તો 2 માર્ક્સની જે આગળના જે ક્વેશ્ચન્સ છે 2 માર્ક્સના જે 14 માર્ક્સનો જે તમારો કન્ટેન્ટ છે એની અંદર પૂછાઈ શકવાની સંભાવના ધરાવતો એક પ્રશ્ન, અને એ છે કે કેપ્લેયર્સ થિયરમ શું છે અને એનું ઇક્વેશન કઈ રીતે બને છે, તો અથવા તો ઇક્વેશન એનું શું છે. તો સૌથી પહેલા 2 લાઇનમાં બહુ ટૂંકમાં એની વાત કરી દઈએ. ઇફ અ બીમ હેઝ એન્ડ સપોર્ટ, એન્ડ સપોર્ટ એટલા માટે કહેવામાં આવે છે કારણ કે એ શું છે, કન્ટિન્યુઅસ બીમ છે. એન્ડ સપોર્ટ આર ફિક્સ. ફિક્સનો મતલબ અહીંયા એવો થાય છે કે ગમે ત્યારે એ પછી ફિક્સિડિટી તમારી આવી રીતે હોય, અહીંયા તમારો આ રીતે ફિક્સિડિટી આપેલી હોય, પરંતુ એ જે લાસ્ટ સપોર્ટ છે એ ક્યાંક ને ક્યાંક તમારો કેવો હોવો જોઈએ, સપોર્ટેડ કન્ડિશન હોવી જોઈએ. અને જો આવી કન્ડિશન હોય તો the same number of equation are required to determine the support moments. તો સપોર્ટ મોમેન્ટ એટલે કઈ, આ બી માટે જે મળશે એ સપોર્ટ મોમેન્ટ મળશે, આ સી માટે ભાઈ મળશે એ પણ શું મળશે, મને સપોર્ટ મોમેન્ટ મળશે. તો એ ફાઇન્ડ કરવા માટે મને શું જોઈએ છે, એક સેમ નંબર ઓફ ઇક્વેશન, કે જેટલા અનનોન છે એટલા જ મને શું જોઈશે, ઇક્વેશન્સ જોઈશે. અને એ કઈ રીતે ફાઇન્ડ કરી શકાય, તો which may be obtained from the consecutive pairs of span, that is AB to BC, BC to CD and CD to DE and so on. અગર તમારી પાસે n સપોર્ટ્સ છે, આ મેં અત્યારે જે બતાવ્યું છે એ ABCDE બીમ બતાવ્યો છે, જેની અંદર સ્પાન AB, સ્પાન BC ને કનેક્ટ કરો પહેલા, ત્યાર પછી BC એન્ડ CD ને કનેક્ટ કરો, ત્યાર પછી CD એન્ડ DE ને કનેક્ટ કરો અને એની પેર બનાવતા જાઓ. અને એના માટે એને ઇક્વેશન શું આપ્યું છે, તો કે જે ફર્સ્ટ સપોર્ટ છે એની સાથે લેન્થ કનેક્ટેડ છે કઈ છે, L1. MB ની વાત કરીએ તો એ તમે જોશો તો બી સપોર્ટ જે છે એ તમારો બી થી એ પણ કનેક્ટ છે અને બી થી સી પણ કનેક્ટ છે, તો ત્યાં તમે શું આપી દેશો, 2 ટાઈમ્સ આપી દેશો. લેન્થની વાત કરીએ તો લેન્થ L1 અને L2 કનેક્ટેડ છે એની સાથે, તો L1 + L2. ત્યાર પછી સી ની વાત કરીએ તો સી આપણે હંમેશા 3 મોમેન્ટનો વાત કરીએ છીએ, એનો મતલબ શું સમજવાનો, કે જેટલા બી આપણી પાસે સપોર્ટ છે પણ એની પેર જનરેટ કરવાની છે. આપણે શું જનરેટ કરવાની છે, પેર. તો અત્યારે મેં જે પેર લખી છે ઇક્વેશન માટેની પેર, એ મેં કેટલા માટે લખી છે, A to C માટે લખી છે. તો C મારો એન્ડ સપોર્ટ થઈ ગયો, મારી પેર બનાવી છે ABC માટે. એવી જ રીતે હું CDE ની પણ પેર બનાવી શકું છું, BCD ની પણ પેર બનાવી શકું છું. એક્ઝામ્પલની અંદર આપણે જોશું, પરંતુ અત્યારે હું જે ટાર્ગેટ કરું છું ABC ની
અત્યારે પેર બનાવું છું તો સી મારો સપોર્ટ એન્ડ થઈ ગયો, એની સાથે કનેક્ટેડ લેન્થ કેટલી છે L2 છે. તો ફરી એક વખત જે લેફ્ટ સાઈડનો કન્ટેન્ટ છે એની વાત કરી લઈએ. એમ એની સાથે કેટલો છે L1, MB બે સાથે કનેક્ટેડ છે જેની લેન્થ L1 પ્લસ L2 છે, MC L2 સાથે કનેક્ટેડ છે. હવે રહી વાત રાઈટ હેન્ડ સાઈડના ઇક્વેશનની અંદર A1 શું છે, તો A1 તમારો શું છે કે જે તમારી પાસે જે આની લેટ સપોઝ પોઈન્ટ લોડ છે તો આ ટાઈપનો તમારો બેન્ડિંગ મોમેન્ટ ડાયાગ્રામ બનશે અને એનો જે એરિયા બનશે એ શું બની જશે તમારો A1. એવી જ રીતે B થી C સ્પાન માટે સપોઝ કે બીજો એક પોઈન્ટ લોડ છે અથવા તો UDL છે તો એનો પણ કંઈક એરિયા બનશે ધેટ ઇઝ A2. જે આપણે ફિક્સ્ડ મોમેન્ટ વાળા જે દાખલાઓ હતા જે આપણે આ ફર્સ્ટ ચેપ્ટર છે એની અંદર પણ ફાઇન કર્યું હતું A1 અને A2. હવે X1 શું છે, તો X1 છે એ A થી તમારું સેન્ટર છે CG છે કોનું, તો બેન્ડિંગ મોમેન્ટ ડાયાગ્રામનું. તો કે આ X1 બને. અગર અહીંયા વાત કરીએ તો આ X2 બને. દાખલાની અંદર પણ એની ચર્ચા કરશું. અને લેન્થ L1 અને L2 આ AB માટે છે, આ BC માટે છે, કારણ કે આપણે અત્યારે જે પેર બનાવી છે એ કઈ છે ABC પેર બનેલી છે. તો જ્યાં મેં નીચે લખેલું છે MB MC શું છે, સપોર્ટ મોમેન્ટ્સ છે રિસ્પેક્ટિવલી A આગળ, B આગળ અને C આગળ. A1 A2 શું છે, એરિયા ઓફ મોમેન્ટ ડાયાગ્રામ ધેટ ઇઝ ફ્રોમ સ્પાન AB and BC respectively, and X1 and X2 is CG of the moment diagrams. તો આ હતો એક 2 માર્ક્સનો થિયરિટિકલ ક્વેશ્ચન્સ અને આનાથી ચાલુ કરશું નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે એક્ઝામ્પલ નંબર 1 કે જે બેઝિકલી કેપ્લરસ થિયરમ અથવા તો એવું કહી શકાય 3 મોમેન્ટ થિયરમ, આ બંનેમાંથી કોઈ પણ નામ આપે, બંને વસ્તુ એકની એક જ છે. બસ આપણે એને કઈ રીતે કાઉન્ટ કરવો એ આપણે જોઈશું નેક્સ્ટ લેક્ચરની અંદર. થેન્ક યુ.